गुड मॉर्निंग एवरीवन। लास्ट पीरियड नी अंदर आपने जोयू अपूर्ण प्रभुता। अपूर्ण प्रभुता नी अंदर जोयू के बन्ने मिश्र थाय छे अने बन्ने कारक मिश्र थई मिश्र अभिव्यक्ति व्यक्त करे छे। ज्यारे हवे जोईए सहप्रभाविता। सहप्रभाविता नी अंदर बन्ने कारको मिश्र थता नथी पण बन्ने पोतानी स्वतंत्र अभिव्यक्ति व्यक्त करे छे। जोईए एना विशे। सहप्रभावितामां प्रभावी तेमज प्रच्छन्न वैकल्पी कारकोमां प्रभावी के प्रच्छन्न संबंधोनो अभाव होय छे अने बन्ने जनीनो तेमनी अभिव्यक्ति स्वतंत्रपणे रजू करे छे। ख्याल आव्यो दरेकने? एक्जाम्पल तरीके आपणे जोईए तो के दाखला तरीके आर अने कैपिटल आर छे तो आ प्रभावी पण नथी के प्रच्छन्न नथी। आ पण प्रभावी के प्रच्छन्न नथी। बन्ने पोतानी अभिव्यक्ति जे छे ए स्वतंत्रपणे रजू करशे। दाखला तरीके आर जे छे ढोरनी लाल रुवाटी माटेनुं कारक होय। स्मोल आर जे छे सफेद रुवाटी माटेनुं कारक होय। तो आजे बन्ने जे छे के जे F1 पेढीमां प्राप्त थतुं जनीन प्रकार छे तो ढोरनी रुवाटी जे छे बन्ने धरावशे। लाल रुवाटी पण धरावतुं हशे अने सफेद रुवाटी पण धरावतुं हशे। एटले के अहींया बन्ने कारक पोतानी स्वतंत्र अभिव्यक्ति रजू करे छे। आ पोताना रंगनी अभिव्यक्ति रजू करशे। आ पण पोताना रंगनी अभिव्यक्ति रजू करशे। एटले कोई प्रच्छन्न नथी के प्रभावी नथी। पण हा के अहींया जे कारको छे के आ किस्सामां प्रभावी लक्षण प्रच्छन्न लक्षण साथे मिश्र थतुं नथी। अपूर्ण प्रभुतामां जोई गया के बन्ने मिश्र थता था पण अहीं मिश्र थता नथी। पोते पोतानी स्वतंत्र अभिव्यक्ति रजू करता होय छे। एक्जाम्पल तरीके जोईए तो ढोरनी रुवाटीनो रंग मैं कीधुं एम के लाल अने सफेद बन्ने धरावता होय छे। ए उपरांत मानव रुधिर जूथ ABO के जे सहप्रभाविता दर्शावे छे बराबर छे। एना विशे आपणे जोईए के मानव रुधिर जूथ ABO माटे जवाबदार जे जनीन छे। जवाबदार जनीन क्यां आवेलू होय छे? रक्तकणनी सपाटी पर होय छे। रक्तकणनी सपाटी पर होय छे। કોષરસ્તર જે હોય કે સપાટી પર જોવા મળતું હોય છે અને આજે જવાબદાર જનીન જે છે કે જે એન્ટીજન તરીકે અથવા તો એન્ટીજન તરીકે અથવા તેને પોલિમર શર્કરા તરીકે પણ ઓળખાય છે બરાબર છે। હવે એન્ટીજન જે છે એ એન્ટીજનનું કાર્ય શું છે? તો એન્ટીજન કે જે રુધિર જૂથ ABO નિર્માણ કરે છે બરાબર, કે જે રુધિર જૂથનું નિર્માણ કરે છે। હવે કે આ રુધિર જૂથનું નિર્માણ કરતા જે એન્ટીજન છે કે એની માટે જવાબદાર જે કારકો છે એ કારકોને I સંજ્ઞા વડે દર્શાવાય છે। જેથી તેના ત્રણ વૈકલ્પિક સ્વરૂપો ધરાવે છે। ત્રણ વૈકલ્પિક સ્વરૂપો ધરાવે છે। કયા ત્રણ ધરાવે છે? તો એના વિશે જોઈએ IA IB અને સ્મોલ આઈ। આ ત્રણ વૈકલ્પિક સ્વરૂપ જોવા મળે છે જેની અંદર IA IB જે છે
के जे प्रभावी अभिव्यक्ति दर्शावे छे। ज्यारे आजे स्मोल आई जे छे ए प्रचन्न अभिव्यक्ति रजू करे छे। आ प्रभावी छे, आ केवू छे, प्रचन्न छे, ख्याल आव्यो दरेक ने। अने रुधिर जूथ जो जोवा जईए तो ए वारसागत होय छे। माता पिता में जे रुधिर जूथ नो प्रकार होय के जेने आधारे संतति में जोवा मळतुं होय छे। जोईए आपणे रुधिर जूथ અને તેના જનીન સ્વરૂપ અથવા તો જનીન પ્રકાર વિશે જોઈએ। રુધિર જૂથ એ બી એ બી અને ઓ આ ચાર પ્રકારના આવશે। હવે રુધિર એ માટે જનીન સ્વરૂપ પ્રકાર કયું હોઈ શકે તો આઈ એ અને સ્મોલ આઈ, કારણ કે આ પ્રભાવી છે એટલે રુધિર જૂથ કયું થવાનું, એ જ થવાનું। પ્રચ્છન્ન પોતાની અભિવ્યક્તિ વ્યક્ત કરશે નહીં, અથવા તો આઈ એ આઈ એ, બરાબર છે। બી રુધિર જૂથ ધરાવતા હોય તો જનીન પ્રકાર કયો હશે, આઈ બી સ્મોલ આઈ, પ્રભાવી છે, બી જ દર્શાવશે, બરાબર છે, અથવા તો આઈ બી આઈ બી। હવે એ બી હોય તો કઈ જનીન પ્રકાર હશે, આઈ એ આઈ બી, કારણ કે બંને કેવા છે, પ્રભાવી છે, એટલે એ બી ગ્રુપ દર્શાવે છે। જ્યારે ઓ ગ્રુપ હોય તો કયું દર્શાવે છે, સ્મોલ આઈ પ્રચ્છન્ન, એટલે ઓ રુધિર જૂથ ધરાવતા વ્યક્તિ કયો જનીન પ્રકાર હશે, સ્મોલ આઈ હશે। ખ્યાલ આવી ગયો? તો આટલા વૈકલ્પિક સ્વરૂપ જોવા મળતા હોય છે। હવે જોયું કે રુધિર જૂથ જે છે વારસાગત જોવા મળે છે, માતા પિતા જે ધરાવે એના આધારે બાળકની અંદર જોવા મળે છે। દાખલા તરીકે આપણે જોઈએ માતા અને પિતા, કે માતાનું રુધિર જૂથ જે છે એ રુધિર જૂથ એ છે, પિતાનું રુધિર જૂથ બી છે, બરાબર છે। હવે એ રુધિર જૂથ માટે કયા જનીન સ્વરૂપ હોઈ શકે, કાં તો આઈ એ સ્મોલ આઈ હોઈ શકે, અથવા તો બીજી કઈ કન્ડિશન હોઈ શકે, એ આઈ એ હોઈ શકે। પિતાનું રુધિર જૂથ બી છે તો એમાં જનીન પ્રકાર માટે કઈ કન્ડિશન હોઈ શકે, આઈ બી આઈ હશે, અથવા તો કે આઈ બી હશે। હવે હંમેશા કે જે તેની સંતતિ જે છે એ સંતતિની અંદર કે એક જનીન કારક તેને માતા તરફથી વારસામાં મળે છે, એક જનીન કારક તેને પિતા તરફથી વારસામાં મળે છે, ખ્યાલ આવ્યો। હવે કે આ જે બાળક છે એ બાળકને કે માતા તરફથી માની લઈએ કે આઈ એ મળે છે, આ બધા જ આઈ એ છે, એટલે આપણે લઈએ કન્ડિશન આઈ એ, પિતા તરફથી તેને વારસામાં આઈ બી મળે છે, તો સંતતિ જે છે બ્લડ ગ્રુપ કયું થશે, એ બી થશે। પણ કે જો તેને આ માતા તરફથી આઈ એ મળે છે અને પિતા તરફથી આ સ્મોલ આઈ મળે છે, કયું થશે, રુધિર જૂથ એ થશે। પણ કે અહીંયા જો તેને માતા તરફથી સ્મોલ આઈ મળે છે, પિતા તરફથી પણ વારસામાં સ્મોલ આઈ મળે છે, તો બાળકનું રુધિર જૂથ કયું થશે, ઓ થશે। હવે માતા તરફથી તેને આઈ એ મળે છે, પિતા તરફથી આઈ બી મળે છે, તો રુધિર જૂથ કયું થશે બાળકનું, એ બી, એ બી આપણે લીધું, બરાબર છે। પણ કે જો તેને માતા તરફથી સ્મોલ આઈ મળે છે વારસામાં અને પિતા તરફથી આઈ બી મળે છે, બરાબર છે, તો રુધિર જૂથ બાળકનું કયું થશે, બી, એટલે બાળકનું રુધિર જૂથ કયું હોઈ શકે, એ હોઈ શકે, અથવા બી હોઈ શકે, એ બી હોઈ શકે, અથવા ઓ હોઈ શકે, જો તેના માતા પિતા એ બી રુધિર જૂથ ધરાવતા હોય તો। ખ્યાલ આવ્યો દરેકને? એવી જ રીતે એક બીજું એક્ઝામ્પલ લઈને સમજાવું જેથી તમને ખ્યાલ આવે। દાખલા તરીકે માતાનું જે રુધિર જૂથ છે એ આપણે એ લઈએ, પિતાનો ઓ લઈએ। હવે માતાનો રુધિર જૂથ એ છે તો એની માટેની કન્ડિશન કઈ હશે, સ્મોલ આઈ અથવા આઈ એ આઈ એ હશે।
હવે પિતાનો જે છે ઓ છે એટલે એમાં તો જનીન પ્રકાર કયો હશે સ્મોલ આઈ બરાબર. હવે અહીંયા માતા તરફથી બે આઈ એ કાં તો વારસામાં ઉતરશે અથવા સ્મોલ આઈ વારસામાં ઉતરશે. જો તેની સંતતિમાં કે માતા તરફથી તેને આઈ એ મળ્યું છે બરાબર, પિતા તરફથી તો બે કેવા છે સ્મોલ આઈ જ છે એટલે કમ્પલસરી ત્યાંથી સ્મોલ આઈ જ આવશે. તો બાળક જે છે એ બાળકનો રુધિર જૂથ કયું હશે એ હશે. પણ કે જો તેને આ જોયું આપણે આઈ એ વાય કન્ડિશન, પણ માતા તરફથી સ્મોલ આઈ મળે છે પિતા તરફથી સ્મોલ આઈ મળે છે બરાબર છે, તો રુધિર જૂથ બાળકનું કયું હશે ઓ હશે. એટલે જો માતા અથવા પિતા બેમાંથી એકનું એક ગ્રુપ હોય અને માતા પિતા બેમાંથી એકનું ઓ રુધિર જૂથ હોય તો બાળકનું હંમેશા કયું હોય એ અથવા તો ઓ હોય. આમાં તમારે જુદી જુદી કન્ડિશન લઈ અને પોતાની રીતે એક બે એક્ઝામ્પલ જોવાના છે કે માતાનું આ હોય પિતાનું આ હોય તો બાળકનું કયું હોય. આવી જ રીતે ત્રણમાંથી કોઈ પણ બેનું જાણતા હોઈએ, માતા અને બાળકનું જાણતા હોઈએ તો પિતાનો ખ્યાલ આવે, પિતા બાળકનું જાણતા હોઈએ તો માતાનો ખ્યાલ આવે, માતા પિતા પરથી બાળકનો ખ્યાલ આવે. એમસીક્યુ એક આના આધારે બોર્ડમાં પૂછાય જ છે એટલે ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી આપણે જોઈએ સ્વપ્રભાવિતા વિશે જ આગળ જોઈએ, બીજનો આકાર, વટાણાના બીજના આકાર વિશે. વટાણાના બીજનો આકાર, હવે કે વટાણાના બીજનો આકાર જે છે એની માટેના જવાબદાર જનીન બે વૈકલ્પિક કારકો છે. હવે આજે બે વૈકલ્પિક કારકો જે છે કે જે એક કેપિટલ બી છે અને એક સ્મોલ બી છે. કેપિટલ બી જે છે એ પ્રભાવી કારક છે, સ્મોલ બી જે છે એ પ્રછન્ન કારક છે બરાબર છે. હવે કે જો અહીંયા એન્ટીજન બી કન્ડિશન સમજો કે જો એન્ટીજન બી જે છે એ વટાણાના બીજમાં બે લક્ષણ માટે જવાબદાર છે, બે લક્ષણ માટે જવાબદાર છે. કયા બે લક્ષણ માટે જવાબદાર છે? તો એક તો વટાણાના મોટા કદના મંડ કણો સર્જે છે. વટાણાના બીજમાં કે મોટા કદના મંડ કદ એટલે શું થાય, સ્ટાર્ચ, એટલે કે વધુ પ્રમાણમાં સ્ટાર્ચ સર્જે છે અથવા તો નિર્માણ કરે છે જો કેપિટલ બી હોય તો. બીજું કયું લક્ષણ છે? તો કે વટાણાની જે સપાટી છે, વટાણાની સપાટી કેવી બનાવે છે, લીસી બનાવે છે. હવે જોઈએ કે જો એન્ટીજન સ્મોલ બી હોય તો એની માટે એન્ટીજન સ્મોલ બી એ પણ કે બે લક્ષણ માટે જવાબદાર છે, વટાણાના બીજમાં બે લક્ષણ માટે જવાબદાર છે. હવે કયા બે લક્ષણ? આનાથી ઓપોઝિટ આવશે કારણ કે આ પ્રછન્ન છે, કે વટાણામાં નાના કદના મંડ કણો સર્જે છે એટલે કે ઓછા પ્રમાણમાં સ્ટાર્ચનું નિર્માણ કરે છે, ઓછા પ્રમાણમાં સ્ટાર્ચનું નિર્માણ કરે છે બરાબર છે. હવે બીજું લક્ષણ જોઈએ તો કે વટાણાની સપાટી કેવી બનાવે છે, ખરબચડી બનાવે છે. એટલે જો કેપિટલ બી હોય તો વધુ પ્રમાણમાં સ્ટાર્ચનું નિર્માણ અને વટાણા કેવા હશે, લીસી સપાટી ધરાવતા. જો અહીંયા સ્મોલ બી છે તો એ ઓછા પ્રમાણમાં સ્ટાર્ચનું નિર્માણ અને વટાણાની સપાટી કેવી હશે, ખરબચડી હશે બરાબર. તો આ બંને વચ્ચે કે જ્યારે સંકરણ કરવામાં આવે છે, જ્યારે સંકરણ કરવામાં આવે ત્યારે કેપિટલ બી અને સ્મોલ બી કે જેની ત્રણ શક્યતાઓ જોવા મળે છે,
कई त्रण शक्यताओ जोवा मळे छे एना विशे जोईए आपणे। का तो कयो हशे जनिन प्रकार कैपिटल बी, कैपिटल बी, अथवा तो कयो हशे कैपिटल बी स्मोल बी, अथवा तो कयो प्रकार हशे स्मोल बी स्मोल बी। हवे कैपिटल बी, कैपिटल बी के जेनी अंदर मोटा कदना मणकणो सर्जे छे अने तेनी जे सपाटी छे केवी हशे लीसी सपाटी हशे। जो कैपिटल बी स्मोल बी हशे तो आजे प्रभावी छे एटले के मोटा कदना मंड कणो सर्जे छे, पण तेनी जे सपाटी छे ए केवी हशे खरबचड़ी हशे, बराबर छे। हवे जोईए स्मोल बी के जे नाना कदना मंड कणो सर्जे छे पण तेनी जे सपाटी छे ए केवी छे खरबचड़ी छे, बराबर। तो आजे दरेक पोताना स्वतंत्र अभिव्यक्ति व्यक्त करी छे जेने कया नाम थी ओळखाय छे, सहप्रभाविता तरीके ओळखाय छे। ख्याल आवी गयो दरेकने, सहप्रभाविता।